ફોઈએ લસણની સૂકી ચટણી બનાવવા માટે પોણી તપેલી ભરીને લસણ છોલી લીધું છે અને એટલા જ તલ લઈને શેકી લીધા છે, એટલા જ સિંગદાણા લઈને શેકી લીધા છે અને શેકેલું કોપરું પણ પોણી તપેલી જ લીધું છે. ચટણીમાં આપણે મીઠું અને મરચું એ સ્વાદ પ્રમાણે છેલ્લે ઉમેરીશું. સૌથી પહેલાં આપણે શેકેલા કોપરાને મિક્સરમાં વાટી લઈશું. કોઈ વાટતી વખતે શું ધ્યાન રાખવાનું? વાટતી વખતે ધ્યાન રાખવાનું કે એકદમ પાવડર થઈ જવું જોઈએ. બરાબર. અને કોપરું કે સિંગદાણા કે તલ શું પહેલાં વાટવું જોઈએ? કોપરું વાટો, સિંગદાણા વાટો કે તલ વાટો, કોઈ પણ એક વસ્તુ વાટો તો વાંધો ન આવે. બરાબર. કોપરાને આપણે મિક્સરમાં એકદમ સરસ રીતે વાટી લીધું છે. કોપરાને આપણે કથરોટમાં કાઢી લઈશું. હવે શું વાટીશું? કોઈ તલ. ચાલો ત્યારે કોપરા પછી આપણે તલને મિક્સરમાં વાટી લઈશું. આપણા તલ પણ એકદમ સરસ રીતે વટાઈ ગયા છે. હવે કોઈ સિંગદાણા કે શેકેલું કોપરું અને શેકેલા તલ એ બંને વટાઈ ગયા છે. એટલે હવે આપણે શેકેલા સિંગદાણા જેના છોડા કાઢી નાખ્યા હતા એને પણ મિક્સરમાં વાટી લઈશું. કોઈએ સિંગદાણાને પણ એકદમ સરસ રીતે પાવડર થઈ જાય એ રીતે વાટી લીધા છે. આપણો કોપરાનો, તલનો અને સિંગદાણાનો એ રીતે 3 પાવડર રેડી થઈ ગયા છે આપણી પાસે. હવે આપણે છેક છેલ્લે લસણને પણ વાટી નાખીશું. લસણને પહેલાં નહીં વાટવાનું, સિંગદાણા, કોપરું અને તલને વાટી અને છેલ્લા લસણને વાટવાનું, એટલે લસણમાં પાણી હોય તો ચીકણું ન થઈ જાય. આપણે લસણને એકદમ સરસ રીતે વાટીને પેસ્ટ બનાવી લીધી છે. કોઈએ લસણની પેસ્ટને પણ કથરોટમાં લઈ લીધી છે. હવે આપણે બધી જ વસ્તુઓને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે મીઠું ઉમેરવાનું છે. લગભગ 4 થી 5 ચમચી મીઠું જશે એવો ફોઈનો અંદાજ છે. કોઈ આમાં મીઠું પહેલાં થોડું ઓછું નાખીએ અને પછી ઉમેરી શકાય? હા, ઉમેરી શકાય. બરાબર. એટલે શરૂઆતમાં આપણે થોડું ઓછું જ રાખવું સારું. હા, કારણ કે ખારું થઈ જાય. કોઈએ જેટલું લસણ હતું ને એટલે કે પોણી તપેલી ભરીને જ મરચું ઉમેર્યું છે. આ જે મરચું છે એ ઓછું તીખું છે એટલે આટલું મરચું જોઈશે. જો તમારું મરચું તીખું હોય તો ઓછું લેવાનું અને જો તમને તીખી ચટણી જોઈતી હોય તો મરચું થોડું વધારે ઉમેરવાનું. મરચાં અને મીઠાને ચમચીથી મિક્સ કરી લીધા બાદ આ રીતે થોડું હાથથી મિક્સ કરવું પડશે, જેથી કરીને બધું જ મીઠું અને મરચું દરેક જગ્યાએ લાગી જાય અને બધી જ વસ્તુઓ એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય. કોઈ આપણે તો કોરી ચટણી હોય છે પણ આ થોડી તો ભીની લાગી રહી છે. આની ટેકનિક હું તને કાલે સવારે બતાવીશ. ત્યાં સુધી આપણે બધા મસાલા મિક્સ થઈ જાય ત્યાં સુધી આજે આપણે ઢાંકીને મૂકી રાખીશું. બરાબર. એટલે 1 રાત ઢાંકવાની આને? હા, 1 રાત ઢાંકવાની. કોઈ ચટણી તો એકદમ સરસ સૂકી થઈ ગઈ છે. શું કર્યું તમે? ટેકનિક બતાવવાના હતા ને મને. હવે તું હતો નહીં એટલે મેં છે ને એને 3 કલાક તડકે મૂકી. બરાબર. 3 કલાક તડકે મૂકી એટલે બધું એનો જે ભેજવાળું હતો એ ભેજ સુકાઈ ગયો બધો. બરાબર. અને પછી મેં એને ચારણાથી ચારી કાઢી. કયો ચારણો વાપર્યો તો તમે? ચોખામાં ચારવાના ચારણાથી મેં એને ચારી કાઢી. બરાબર. એટલે ચોખા ચારવાનો ચારણો વાપરવાનો, આ રીતનો મીડિયમ. હા, એટલે ચોખાના ચારણાથી ચારી કાઢી. બરાબર. ચારી અને પછી થોડુંક ઉપર ચારણ નીકળ્યું જાડું એનું, તે પાછું મિક્સરમાં ક્રશ કરી અને પાછું મેં ચટણીમાં મિક્સ કરી નાખ્યું. બરાબર. કોઈ અત્યારે તો ઉનાળો છે એટલે 3 કલાકમાં ચટણી સુકાઈ ગઈ. શિયાળામાં કેટલો ટાઈમ લાગે? શિયાળામાં તાપ ઓછો હોય એટલે આપણે 5 કલાક લગભગ એને મૂકવી પડે. બરાબર. અને ચોમાસામાં તડકો ના હોય ત્યારે શું કરવાનું? ચોમાસામાં તડકો ના હોય ત્યારે ચટણીને કથરોટમાં લઈ અને આપણે રોટલી કરતા હોય ને ત્યારે ગેસની નીચે મૂકી દેવાની. બરાબર. 2 દિવસ મૂકીએ એટલે પાવડર ચટણી થઈ જાય. કોઈ આ ચટણી કેટલો ટાઈમ સારી રહે? બહાર મૂકીએ તો 2-3 મહિના રહે અને ફ્રીજમાં મૂકીએ તો 6 મહિના રહે. એટલે ફ્રીજમાં જ મૂકવાની? ફ્રીજમાં જ મૂકવાની. જો તમને અમારી આ રેસીપી ગમી હોય તો આ વિડીયોને લાઈક કરો, આ વિડીયોને વધુમાં વધુ લોકો સાથે શેર કરો અને આવી જ નવી નવી રેસીપી શીખવા માટે અમારી ચેનલ કુકિંગ કુમારને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક યુ.